જ ખેતરમાં બધે શાંતિ હતી. કૂતરો સૂતો હતો, બિલાડી સૂતી હતી, ગાય પણ સૂતી હતી. ઘેટું સૂતું હતું, ડુક્કર સૂતું હતું અને તેના બધા બચ્ચા પણ સૂતા હતા. બધું ખૂબ જ શાંતિપૂર્ણ હતું ત્યાં સુધી નસકોરા અને બિલાડી જાગી ગઈ, ગાય જાગી ગઈ, ઘેટું જાગી ગયું, ડુક્કર જાગી ગયું અને તેના બધા બચ્ચા પણ જાગી ગયા. અવાજ એટલો મોટો હતો કે બિલાડી, ગાય, ઘેટું, ડુક્કર કે તેના બચ્ચા કોઈ સૂઈ શક્યું નહીં. બિલાડીએ કહ્યું, આપણે કૂતરાને નસકોરા બોલાવતો કેવી રીતે રોકી શકીએ જેથી આપણે બધા પાછા સૂઈ શકીએ? ગાયે કહ્યું, મને ખબર છે, અને ગાય કૂતરા પાસે ગઈ અને તેના કાનમાં જોરથી છીંક ખાધી. ઘેટાએ કહ્યું, મને ખબર છે, અને ઘેટું કૂતરા પાસે ગયું અને તેના કાનમાં જોરથી બૂમ પાડી. ડુક્કરે કહ્યું, મને ખબર છે, અને ડુક્કર કૂતરા પાસે ગયું અને તેના કાનમાં જોરથી હસ્યું અને તેના બધા બચ્ચા પણ હસ્યા. બિલાડીએ કહ્યું, મને ખબર છે, આપણે તેના માટે ગીત કેમ ન ગાઈએ? કદાચ તેનાથી તે નસકોરા બોલાવતો બંધ થઈ જશે અને આપણે બધા પાછા સૂઈ શકીશું. તેથી બિલાડીએ મ્યાઉં કર્યું, અને ગાયે ભાંભર્યું, અને ઘેટાએ બે બે કર્યું, અને બધા બચ્ચાએ ચીચી કર્યું, અને કૂતરો જાગી ગયો અને ભસવા લાગ્યો.